ડિયર સ્ટુડન્ટ્સ આજનો વર્ડ સ્કૂલ ઓફ લાઈફ નામના યુટ્યુબ ચેનલ પરથી લેવામાં આવ્યો છે જેમાં હ્યુમન ઇમોશન્સ પર વાત કરવામાં આવી છે ઓર ટુડેઝ વર્ડ ઇઝ સોરો જેની સ્પેલિંગ છે એસઓ ડબલ આર ઓ ડબલ્યુ સોરોનો ગુજરાતી અર્થ છે દુઃખ આ શબ્દ એક નાઉન એટલે કે સંજ્ઞા છે આવો લિંક ટુ રિમેમ્બરમાં જોઈએ કેવી રીતે આ વર્ડને યાદ રાખીશું સૌરભ ગાંગુલીને I lost the match and became a Sorrow So now, to remember Sorrow, let's remember Saurabh Ganguly Let's see how word is no used ...engine or muscle of hope to pump out consoling thoughts Then one day, the task seems too much, the muscle can't take it anymore At such times, we need to keep a few ideas in mind for a start, that sorrow is not an individual. Sorrow is not an individual. Sorrow is not an individual failing. It is a basic reality for our entire species. We are. How? Sorrow no English meaning joye A feeling of deep distress caused by loss, disappointment, or other misfortune suffered by oneself or others. How? Sorrow no synonym, said like એગ્ની એગ્વિસ મિઝરી પેન રિગ્રેટ રિમોસ રિપેન્ટન્સ સેડનેસ સફરિંગ અનહેપીનેસ અને વરી અને એના એન્ટનિમ્સ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ છે ચેર કમ્ફર્ટ ક્લેડનેસ હેપીનેસ જોય પ્લેજર સેટિસફેક્શન એડ અને પીસ આવો ઇંગ્લિશ સેન્ટેન્સ જોઈએ દેન વન ડે ધ ટાસ્ક સેમ્સ ટુ મચ ધ મસલ કાંટ ટેક ઇટ એની At such ટાઈમ વી નીડ ટુ કીપ a few ideas ઇન માઇન્ડ ફોર અ સ્ટાર્ટ that સોરો ઇઝ નોટ એન individual ફેલિંગ ઇટ is અ બેઝિક રિયાલિટી ફોર એન્ટાયર સ્પેસીસ જેનું ગુજરાતી ભાષાંતર થાય છે પછી એક દિવસ કાર્ય ખૂબ વધારે લાગે છે સ્નાયુ તેને વધુ લઈ શકશે નહીં આવા સમયે આપણે કેટલાક વિચાર ધ્યાનમાં રાખવાની જરૂર છે એક શરૂઆત માટે તે દુઃખ વ્યક્તિગત નિષ્ફળતા નથી તે આપણી આખી પ્રજાતિઓ માટે મૂળભૂત વાસ્તવિકતા છે થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ડે સી ટુ મોડો વિથ અ ન્યૂ વર્ડ કીપ સ્પીકિંગ અ લિટલ ઇંગ્લિશ એવરી ડે